નમસ્કાર. આરબીઆઈ પોલિસી કાઉન્ટડાઉન હવે ચાલી રહ્યું છે. આપણે આરબીઆઈ પોલિસી જોઈશું 10 વાગ્યાની આસપાસ અને ઘણી બધી અપેક્ષા રાખીને આપણે ચાલી રહ્યા છીએ. જોઈએ શું મળશે. રેટ કટની અપેક્ષા થોડી ઓછી છે, જે અમે પોલ કર્યો હતો એના પરથી. પણ બીજા કયા પરિબળો પર આપણે ધ્યાન રાખી શકીએ છીએ? કોહિનૂર મેનેજમેન્ટ સ્કૂલના આદિત્ય શ્રીનિવાસ અને માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ આદિત્યજી. પહેલાં તો આરબીઆઈ પોલિસીથી શું એક્સપેક્ટેશન રાખીને ચાલી શકાય? શું રેટ કટનું ઓછી આ વખતે આપણે શક્યતા જોઈ રહ્યા છે? કારણ કે જે રીતના આપણે યુએસ તરફથી જે યુએસ ટેરિફ ડીલ થતા જોઈ છે, કઈ રીતના આ પરિબળો ચેન્જ થઈ ગયા છે? જો ન થઈ હોત અને હવે થઈ ગયું છે, કેટલું હવે આરબીઆઈ પર પ્રેશર હશે કે નહીં હશે ટુ કટ ધ રેટ્સ? બેઝિકલી અત્યારે કરંટ સિચ્યુએશનમાં છે ને, હું એવું માનું છું કે જે રીતે ઇન્ડિયા યુએસ ટ્રેડ ડીલ થયું છે કે જેમાં આપણને 18% ટેરિફનો બેનિફિટ મળ્યો છે, જે પહેલા 50% હતું. એટલે આ એક ખૂબ જ મોટી વસ્તુ છે, પોઝિટિવ વસ્તુ છે. અને આનાથી જે આપણને જીડીપીમાં એક ફિયર હતો કે કદાચ જીડીપી થોડો ઘટે, એ ફિયર હવે નીકળી ગયો છે. આ ઉપરાંત આપણે જોયું કે યુરોપ સાથે પણ આપણે ખૂબ મોટી ટ્રેડ ડીલ કરી, જેને આપણે મધર ઓફ ઓલ ટ્રેડ ડીલ્સ કહેવાય છે. તો આ સિચ્યુએશનમાં હું માનું છું કે આજના ડેટમાં આરબીઆઈ રેટ કટ નહીં કરશે. જે રેટ છે એને યથાવત રાખશે, કારણ કે તો જ આરબીઆઈ પાસે બી થોડું એમ્યુનેશન બચશે કે આગળ જઈને જો કંઈક ઇન્ફ્લેશન રિલેટેડ ઇસ્યુ આવે કે ઇકોનોમીમાં બીજો કોઈ ઇસ્યુ થાય તો ત્યારે એ રેટ કટ આપણને કામ લાગે. અત્યારે ઓલરેડી આરબીઆઈનો રેપો રેટ 5.25% છે અને 5% યુઝ્યુઅલી આપણો ટર્મિનલ રેટ હોય છે. તો આરબીઆઈ પાસે જે ઘટાડવાનો સ્પેસ છે એ પણ ખાલી 0.25 બેઝિસ પોઈન્ટ છે. અને કરન્ટલી તમે જોશો તો ઇન્ફ્લેશન પણ 0.71 છે, એટલે ઇન્ફ્લેશન પણ ખૂબ કમ્ફર્ટેબલ લેવલ પર છે. તો આરબીઆઈને અત્યારે એવું કોઈ પ્રેશર નથી કે ઇમિડિયેટલી રેટ કટ કરીને ઇકોનોમીને સપોર્ટ કરે. હા, ધારો કે આ ટ્રેડ ડીલ નહીં થઈ હોતે અને જો આપણા ટેરિફ 50% જ રહેવાના હોતે તો કદાચ આરબીઆઈ એમ કહેતે કે ભાઈ આપણે એકવાર રેટ કટ કરીને ઇકોનોમીને હજુ બૂસ્ટ આપવાની ટ્રાય કરીએ. પણ કરંટ સિચ્યુએશનમાં હું એવું માનું છું કે આજે આરબીઆઈ વેટ એન્ડ વોચ કરશે. કદાચ સ્ટેન્ડ એકોમોડેટિવ લઈ લે કે ભાઈ જરૂર પડે તો બીજો કંઈ પણ સપોર્ટ લિક્વિડિટીનો છે કે બીજો કોઈ પણ સપોર્ટ હોય તો એ કરે. પણ ઓવરઓલ હું નથી માનતો કે અત્યારે આરબીઆઈ રેટ કટ કરે. એપ્રિલ મહિનામાં ડેફિનેટલી એક પ્રોબેબિલિટી રહે કે એ કદાચ રેટ કટ કરશે, કારણ કે એકવાર એપ્રિલ સ્ટાર્ટ થશે તો આપણને ધીરે ધીરે મોન્સૂનની પણ આગાહીઓ મળવા લાગશે કે આ વર્ષનો મોન્સૂન આપણું આઈએમડી શું પ્રોજેક્ટ કરી રહ્યું છે. એટલે કરંટ સિચ્યુએશનમાં હું માનું છું કે સિચ્યુએશન યથાવત જ રહેશે, રેટ કટ નહીં થાય આજે. તો મે બી, અને એ જ અમારો પોલ પણ કહી રહ્યો છે કે રેટ કટની શક્યતા ઘણી ઓછી છે. પણ જગદીશભાઈ, ગુડ મોર્નિંગ. જે રીતના આપણે જોયું યુએસ તરફથી પણ યુએસ ફેડે પણ રેટ કટ નથી કર્યો. આપણે જે રીતના આપણી તો ડોમેસ્ટિક ઇકોનોમી પરસે આપણે ઘણા સ્ટ્રોંગર ઝોન પર છે. પણ માર્કેટને આપણે જો જોઈએ તો જ્યારે અનાઉન્સમેન્ટ આવ્યું યુએસ ટેરિફ ડીલનું, ત્યારે ઓફકોર્સ 3 દિવસ રિજોઇસ કર્યું, પણ પછી અગેન આપણે કોન્સોલિડેશન મૂડમાં જતા જોઈ રહ્યા છીએ. માર્કેટ શું એક્સપેક્ટ કરી રહ્યું છે આરબીઆઈ પોલિસીથી? છેલ્લા લગભગ ફેબ્રુઆરી 2025 થી તમે જોશો તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ લગભગ 1.25% એટલે કે 1.25% જેટલા રેટનો ઘટાડો કર્યો છે. અને હવે ઘણા બધા ફેક્ટરો છે કે જે કદાચ આજના દિવસે એમને વ્યાજના દરો વધુ ઘટાડવા માટે કદાચ પ્રેરિત ન કરે. એક તો આપણે જાણ્યું કે યુ સાથે આપણે એક ટ્રેડ ડીલ કરી છે. એ પહેલા યુકે સાથે પણ આપણે એક ટ્રેડ ડીલ એફટીએ કરી હતી. અને સાથે અમેરિકા સાથે જે બીટીએ એટલે કે બાયોલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટની જે અત્યારે ઘોષણા જે બજેટના બીજા દિવસે થઈ, એનો પણ એક ઇમ્પેક્ટ એમણે ડેફિનેટલી સ્ટડી કર્યો હશે. અને સાથે થોડા ઘણા ફેક્ટર્સ એવા છે કે જે કદાચ આ ગવર્નર સાહેબને એક એવી વસ્તુ માટે પ્રેરિત કરે કે લેટ અસ વેઇટ એન્ડ વોચ. એક તો એમને જે પ્રીવિયસ રેટ કટ કર્યા છે, મેં આપને કહ્યું તે પ્રમાણે રેપો રેટ કર્યા છે, ક્યુમ્યુલેટિવ લગભગ 125 બેઝિસ પોઈન્ટ સિન્સ ફેબ્રુઆરી 25. અને વેઇટ એન્ડ વોચનું એક વલણ અપનાવે. ઇફેક્ટ જુએ કે જે આગલા રેટ કટ કર્યા છે રિડક્શનની, એનું ફુલી ટ્રાન્સમિશન બેન્કિંગ સિસ્ટમમાં થયું કે નહીં, કે બ્રોડર ઇકોનોમીને એનો ફાયદો થયો છે કે નહીં. બીજું કે એક કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ જે સીપીઆઈ આપણે કહીએ છીએ, ઇન્ફ્લેશન, એ લગભગ બિનાઇન છે અને વેલ વિધિન આરબીઆઈ ટાર્ગેટ છે 4% ±2%. અને કોઈ એવું ઇમિડિયેટ પ્રેસિંગ કન્સર્ન નથી ઇન્ફ્લેશનનું કે સેન્ટ્રલ બેંકને આમાં કંઈક કોઈ તાત્કાલિક ફેરફાર કરવાની જરૂર પડે. ત્રીજી વસ્તુ જે છે એ સ્ટ્રોંગ ડોમેસ્ટિક ગ્રોથ મોમેન્ટમ છે. ઇકોનોમી ભારતની આપણે જાણીએ છીએ કે વેરી સ્ટ્રોંગ ટ્રેજેક્ટરી છે, પોઝિટિવ જીડીપી આઉટલુક છે. અને યુનિયન બજેટ અત્યારે 26-27નું અને રિસન્ટ ટ્રેડ એગ્રીમેન્ટ જે થયા મેં આપને કહ્યું તે પ્રમાણે
ઇન્ક્લુડિંગ ધ ટ્રેડ ડીલ વિથ અબાઉટ ટુ કમ 3-4 દિવસમાં ફર્સ્ટ ફેઝનું યુએસએ સાથે ઘોષણા ચોક્કસ કરવામાં આવશે. એ પણ એક ગ્રોથ પ્રોસ્પેક્ટને બહુ આપણે એક વધારાનો એક ચોક્કસ આપણે એક બળ પૂરું પાડે છે. અને એટલે મોનેટરી પોલિસીમાં ઇઝિંગ ઇમિડિયેટ કરવાની એમને કંઈક કદાચ શક્યતા ન જણાય. ત્રીજી વસ્તુ છે જે ફોકસ ઓન ધ લિક્વિડિટી મેનેજમેન્ટ. આરબીઆઈ અત્યારે જે પોતાનું જે ફોકસ છે શિફ્ટ કરે છે એ એડિક્વેટ લિક્વિડિટી ફાઇનાન્સિયલ સ્ટેટ આપવા માટે અને મોનેટરી પોલિસી ટ્રાન્સમિશનની એક રાહ જુએ છે. આપણે જાણીએ છીએ કે સેન્ટ્રલ બેંક છેલ્લા કેટલાય વખતથી વેરી એક્ટિવલી મેનેજિંગ ધ લિક્વિડિટી થ્રુ ઓપન માર્કેટ ઓપરેશન જેને ઓએમઓ કહીએ છીએ અને બીજા અધર ટૂલ્સ છે. સજેસ્ટ કરે છે કે લિક્વિડિટી કન્ડિશન rather than interest rates are more important for the development of the country. અને ગ્લોબલ અનસર્ટનિટીઝ અત્યારે જે છે એક જાણીએ છીએ કે આજે અમલમાં મીટિંગ છે અને ઈરાન અને અમેરિકા વચ્ચે અને એ સાથે સાથે રશિયા અને યુક્રેન વચ્ચે છેલ્લા કેટલાય વખતથી યુદ્ધ ચાલી રહ્યું છે. હાલમાં જ રશિયાના પુતિન સાહેબે યુક્રેનના પ્રેસિડેન્ટને ઇન્વાઇટ કર્યા છે કે તમે પોતે ઝેલેન્સ્કી સાહેબ અહીંયા આવો ચર્ચા કરો. એ બધી ઘણી બધી વસ્તુની ચર્ચા ચાલી રહી છે. અને આપણે જાણીએ છીએ કે જે રીતે ટ્રમ્પ સાહેબના ટ્વીટ પર ગ્રીનલેન્ડની વાતો થતી આવે છે, ક્યુબાની વાતો થતી આવે છે, અત્યારે વેનેઝુએલામાં શું થયું આપણને ખબર છે. એટલે ગ્લોબલ અનસર્ટિનિટી અને થોડી ઘણી ચિંતા તો ચોક્કસ જ છે. આ બધાની વચ્ચે મારું એવું માનવું છે કે કદાચ કોઈ જાતના રેટમાં ફેરફાર નહીં કરે અને કદાચ જેનું જે સ્ટાન્સ છે એ પણ કદાચ ન્યુટ્રલ જ ચાલુ રાખે. ઓકે, સો ઓફકોર્સ આ એક સ્ટાન્સ પણ આપણે ચાલુ રહેતા જ જોઈશું. પણ જો નજર કરીએ આદિત્યજી, તો જે અત્યારના જે સ્ટોરી જેવી રીતના અનફોલ્ડ થઈ રહી છે અને જે કન્ટિન્યુ થઈ રહી છે એની જો વાત કરીએ, અનફોલ્ડ જે થઈ રહ્યું છે કે મેટલના પ્રાઇસીસ જે હાયર લેવલ પર હતા અને અત્યારના આપણે સારો એવો ફોલ જોઈ રહ્યા છીએ બિકોઝ જે જીઓ પોલિટિકલ સિચ્યુએશન હોય, અનસર્ટનિટી હોય, એમાં થોડુંક આપણે સર્ટનિટી તરફ લાગે છે કે વધી રહ્યા છે. અને બીજી બાજુ જો આપણે જોઈએ તો રૂપી એની જે હવે ચાલ થોડી અલગ થઈ છે બિકોઝ આ એક અનસર્ટનિટી ઓછી થઈ છે તો એક આપણે થોડું અપ્રિસિએશન જોયું. જો કે કઈ રીતના તમે જુઓ છો રૂપિયાને કઈ રીતના અહીંયા ટેકલ કરવામાં આવી શકે છે અને જે ગોલ્ડ રિઝર્વ્સ કે મેટલ પ્રાઇસીસ અહીંયા આરબીઆઈ પોલિસીમાં કોઈ મિનિંગ રાખે છે? બેઝિકલી તમે જોશો ને તો ગ્લોબલી આપણે મેટલ્સ જોઈએ કે ગોલ્ડ સિલ્વર જોઈએ તેના ભાવમાં 2025માં ખૂબ જ ઘણો વધારો થયો આપણે અને રૂપી અનફોર્ચ્યુનેટલી બહુ ડેપ્રિશિએટ થયો. પણ હવે જે રીતે યુએસ ટ્રેડ ડીલ થઈ ગઈ છે જે એક મોટું કન્સર્ન હતું વર્લ્ડ ઇકોનોમી માટે, તો એ પછી તમે જોશો તો રૂપિયામાં સારું એવી થોડી તેજી આવી છે એટલે રૂપિયો એપ્રિશિએટ થયો છે. બીજી બાજુ ગોલ્ડ સિલ્વરના પ્રાઇસીસમાં ખાસું કરેક્શન આવ્યું છે અને મેટલ પ્રાઇસીસ બી હવે થોડા સ્ટેબલ થશે. અનસર્ટેનિટી જ્યારે પણ હોય છે ને ગ્લોબલ લેવલ પર ત્યારે ઇક્વિટી માર્કેટ નીચે જતા હોય અને તમે જોશો કે ગોલ્ડ સિલ્વર ઉપર જાય કારણ કે ગોલ્ડને મોસ્ટ લિક્વિડ એસેટ કહેવાય છે આફ્ટર કેશ અને એને એક સેફ હેવન તરીકે ગણાય છે. તો અત્યારની જે સિચ્યુએશન છે આમાં ચોક્કસ આજના આરબીઆઈના જે ગવર્નર સાહેબનું આપણે સ્ટેટમેન્ટ હશે એમાં મેટલ્સ છે, ઓવરઓલ ઇકોનોમી છે અને બેઝિકલી એ શું ધારણા કરે છે ઇન્ફ્લેશન અને જીડીપી માટે એનાથી એક આપણને સ્ટાન્સ ખબર પડશે. કારણ કે અત્યારે જેમ સાહેબે બી કીધું કે ગ્લોબલી ઘણી બધી વસ્તુઓ હજુ બી અનસર્ટન છે. આપણે જસ્ટ સમજીએ તો ગઈકાલે અસેન્ચરનું જે ગ્લોબલ આઈટી કંપની છે એના રિઝલ્ટ ખૂબ જ વીક આવ્યા. બીવાયડી જે ચાઇનાની મોટેમાં મોટી આપણી ઈવી કાર છે એના 2 વર્ષના સેલ સૌથી લો લેવલ પર છે અને આપણે બિટકોઇન જોશું તો એમાં બી કંઈ ખાસો મોટો ઘટાડો આવ્યો છે. 2024 પછીનો સૌથી મોટો ફોલ ગઈકાલે હતો જેણે બધા ગેન્સ વાઇપ ઓફ કર્યા છે. એટલે આ જે ઓવરઓલ સિચ્યુએશન ગ્લોબલ લેવલ પર છે કે જેમાં ઘણા બધા અસેટ ક્લાસીસમાં ખૂબ જ વોલેટાલિટી છે અને ગમે તે દિશામાં એ વધે ઘટે છે, તો એ સિચ્યુએશનમાં હું માનું છું કે ભાઈ આપણું અર્થતંત્ર અને આપણા ફાઇનાન્શિયલ સિસ્ટમ તો ઘણા જ સ્ટેબલ છે, ઘણા મજબૂત છે અને આપણી ઇકોનોમી ફંડામેન્ટલી ઘણી સારી છે કારણ કે આપણે બેઝિકલી ડોમેસ્ટિક કન્ઝમ્પશન અને ડિમાન્ડ પર વધારે ફોકસ કરીએ છીએ, એક્સટર્નલ ફેક્ટર્સ પર ઓછું ડિપેન્ડન્સી છે આપણું. એટલે આજના એમાં હું માનું છું કે સર આપણા આરબીઆઈ સાહેબ એક આના પર બી આપણને ગાઈડન્સ આપશે કે ભાઈ મેટલ્સ છે અથવા કોમોડિટીઝ છે એમાં શું દેખાય છે કારણ કે એનો ઇફેક્ટ પણ ઇન્ફ્લેશનમાં આવતું આપણને આવતા સમયમાં ખબર પડશે. અને જે રીતે આપણું ઇન્ફ્લેશન થોડું વધ્યું, પહેલા 0.25 હતું, પછી 0.71 થયું, પછી 1.33 થયું, એટલે હજુ બી જો કે 6% સુધીનો તો ઘણો ગેપ છે આપણી પાસે, પણ એક ઇન્ફ્લેશન આઉટલુક એક મેજર રોલ પ્લે કરશે
ઇન્ટરેસ્ટ રેટ થિયરીને 2026માં પેન થતા, પણ લકીલી 26 શરૂ સારો થયો છે કે જે મેજર અનસર્ટનિટીઝ હતી એ થોડી સોલ્વ થઈ, જેમાં આપણે યુએસ સાથે સારી રીતે ટ્રેડ ડીલ કરી શક્યા, યુરોપ સાથે આપણે ટ્રેડ ડીલ કરી શક્યા. એટલે આનાથી ઇન્ડિયાનું એક જે આપણે વર્ચસ્વ છે પોલિટિકલી બી અને ઇકોનોમિકલી બી એ સમસ્ત વિશ્વ લેવલ પર ખૂબ જ સ્ટ્રોંગ તરીકે આવ્યું છે કે ભાઈ આપણે વગર કોઈ કોમ્પ્રોમાઇઝ કી આ બંને મહાસત્તાઓ પાસે આપણા કમ્ફર્ટ લેવલ પર ટ્રેડ ડીલ કરાવી શક્યા. તો એ ઘણી પોઝિટિવ વસ્તુ છે જેનું આઈ થિંક આજે પણ આપણા કદાચ આરબીઆઈ પોલિસીમાં પણ એનું મેન્શન થાય. એબ્સોલ્યુટલી. તો એક ઓફકોર્સ ટ્રેડ ડીલ જે આપણે યુરોપિયન યુનિયન સાથે કર્યું છે, મધર ઓફ ઓલ ડીઝ, અને ઓફકોર્સ યુએસ ટ્રેડ ડીલ પર પણ આજે ટેરિફ ડીલ પર પણ આપણે એક મેન્શન જોઈશું. પણ સાથે જગદીશભાઈ, જીડીપીનું જે અનુમાન 6.8 to 7.2 આપણને બજેટમાં જોવા મળ્યું છે. અરાઉન્ડ 7.2 7.3નું નેક્સ્ટ ક્વાર્ટરમાં આઈ થિંક આરબીઆઈએ એક અનુમાન આપ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો જીડીપી અને સીપીઆઈ ઇન્ફ્લેશન પ્રોજેક્શન્સમાં? તમે કોઈ હવે આપણે જોઈ શકીએ છીએ કે કોઈ ફેરફાર કરે કે વી આર ગુડ ટુ ગો? જે FY26 નું પ્રોજેક્શન છે પ્રદીપબેન, જીડીપી ગ્રોથનું એ લગભગ 7.3 to 7.4 છે. અને આપણું માત્ર પ્રેડિક્શન નથી, એ માત્ર પાછું ઇવન ઇન્ટરનેશનલ મોનેટરી ફંડના તમે જોશો આંકડા તો પણ લગભગ આંતરરાષ્ટ્રીય એજન્સીઓએ પણ આ જાતની વસ્તુને સમર્થન આપ્યું છે. અને જ્યાંથી સીપીઆઈ ઇન્ફ્લેશનનું જે FY26 નું પ્રોજેક્શન છે એ લગભગ 2.0% જેટલું જ છે. એટલે આમ તમે 4%ની સામે ±2%, એટલે વી આર ડેફિનેટલી ઓન ધી લોઅર સાઇડ. તમે એટલે મારું માનવું છે, અને ખાસ અત્યારે બીજી એક વસ્તુ જે આઈ થિંક ધી આરબીઆઈ ઇઝ ઓબ્ઝર્વિંગ ઇઝ સ્ટીકી બોન્ડ yields. એ જરા ડિસ્પાઇટ આપણે જાણે કે પ્રીવિયસ પોલિસીમાં ઇઝિંગ કર્યું, ગવર્મેન્ટ બોન્ડ yields they have been driven very firm અને they have been always showing the upward pressure. એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટ્યા છતાં પણ there is no drop in the yield. That also may be a concern to the RBI. They must be also thinking how this has happened. પણ by and large મારું માનવું and have already witnessed momentous actions on the geopolitical and trade tariff fronts. Amidst heightened geopolitical tensions and elevated uncertainty, the Indian economy is in a good spot with strong growth and low inflation. Inflation remains below the tolerance band and its outlook continues to be benign. High-frequency indicators suggest continuation of the strong growth momentum in Q3 this year and beyond. With the signing of a landmark trade deal with the European Union and the US trade agreement in sight, growth momentum is likely to be sustained for a longer period. Global growth, supported by tech investments, accommodative financial conditions, and large-scale fiscal stimulus, is expected to be marginally stronger this year than projected earlier. However, the confluence of escalating geopolitical frictions and rising trade tensions is unraveling the existing world economic order. Inflation outcomes are heterogeneous across jurisdictions, remaining above target in most advanced economies, prompting divergence in monetary policy actions as central banks near the end of their current easing cycles. Against a global backdrop that has increasingly become more cautious, bond market sentiments remain bearish, reflecting fiscal sustainability concerns. However, equity markets driven by tech stocks remain upbeat. The Monetary Policy Committee met on 4th, 5th, and today to deliberate and decide on the policy repo rate. After a detailed assessment of the evolving macroeconomic conditions and the economic outlook, the MPC voted unanimously to keep the policy repo rate unchanged at 5.25%. Consequently, the STF rate remains at 5% and the MSF rate and the bank rate at 5.5%. The MPC also decided to continue with the neutral stance. I shall now briefly set out the rationale
for the MPC's decisions. The MPC noted that since the last policy meeting, external headwinds have intensified, though the successful completion of trade deals augurs well for the economic outlook. Overall, the near-term domestic inflation and growth outlook remain positive. Headline inflation during November and December remained below the tolerance band of the inflation target. The revised outlook for CPI inflation in Q1 and Q2 of next year at 4% and 4.2%, respectively, revised slightly upwards, continues to be benign and near the inflation target. The slight upward revision in the inflation outlook is primarily due to increase in prices of precious metals, which contribute about 60 to 70 basis points. The underlying inflation continues to be low. On the growth front, economic activity remains resilient. The first advanced estimates suggest continuing growth momentum, driven by domestic factors amidst a challenging external environment. The growth outlook too remains favorable. Based on a comprehensive review of the domestic macroeconomic conditions and the outlook, the MPC therefore was of the view that the current policy rate is appropriate, and accordingly it voted to continue with the existing policy rate. It also agreed to retain the neutral stance. Going forward, the MPC will be guided by the evolving macroeconomic conditions and the outlook, based on the data from the new series in charting out the future course of monetary policy action. You are all aware that in a few days we will have a new series for both GDP as well as inflation. I will now dwell on the assessment of growth and inflation. First, growth. The Indian economy continues on a steady improving trajectory, with real GDP poised to register significant higher growth of 7.4% this year as compared to the previous year. Amidst global headwinds, private consumption and fixed investment both supported growth. Net external demand, however, remained a drag, with imports outpacing exports. On the supply side, growth in real GVA on the back of a strong contribution from the services sector and revival in manufacturing activity is estimated at 7.3% this year. Going forward, economic activity is expected to hold up well in the next year. Agricultural activity will be supported by healthy reservoir levels, robust rabi sowing, and improvement in crop vegetation conditions. Improving corporate sector performance and sustained momentum in informal sector should boost manufacturing activity. Construction sector growth is expected to remain firm. Services sector should continue to be resilient with strengthening domestic demand. Early results from IT firms suggest an improvement in business activity. On the demand side, the momentum in private consumption is expected to sustain next year. Rural demand remains steady with improving agricultural activity and rural labor market conditions. Recovery in urban consumption should further strengthen, with continued support from GST rationalization and monetary easing, among others. High capacity utilization, accelerating bank credit, conducive financial conditions, and government's continued emphasis on infrastructure should give an impetus to investment activity. Moreover, several measures announced in the budget should be conducive for growth. You are all aware that one of the kartavs, one of the pillars in the budget has been on sustaining growth.
The recently concluded India-EU FTA and the prospective India-US trade deal, along with several other trade agreements, will support exports over the medium term. Services exports should remain resilient. The spillovers emanating from geopolitical tensions, volatility in international financial markets, and shifting trade patterns pose risks in the outlook. Taking all these factors into consideration, real GDP growth projections for Q1 and Q2 of next year, that is 2026-27, are revised upwards slightly to 6.9% and 7% respectively. The risks are evenly balanced. I may mention that we are deferring the projections for the full year to the April policy, as the new GDP series will be released later in the month. I now come to inflation. Headline CPI inflation remained low in November and December, even as it firmed up by 1 percentage point in these 2 months. This increase was largely driven by the lower rate of deflation in the food group. Excluding gold, core inflation remained stable at 2.6% in December. Near-term outlook suggests that food supply prospects remain bright on the back of healthy kharif production, sufficient buffer stocks of food grains, favorable rabi sowing, and adequate reservoir levels. Core inflation, barring potential volatility induced by prices of precious metals, is expected to be range-bound. Geopolitical uncertainty, coupled with volatility in energy prices and adverse weather events, pose upside risks to inflation. In terms of the headline inflation trajectory, despite the anticipated momentum being muted, unfavorable base effects stemming from large decline in prices observed during Q4 of last year, that is 2024-25, would lead to an uptick in year-on-year inflation in Q4 this year. Considering all these factors, CPI inflation for this year, the current year 2025-26, is now projected at 2.1%, with Q4 at 3.2%. CPI inflation for Q1 and Q2 next year are projected at 4% and 4.2% respectively. Excluding precious metals, the underlying inflation pressures remain muted. The risks are evenly balanced. Again, in view of the impending release of the new CPI series on February 12, as I mentioned for growth, we will be presenting our CPI inflation projections for the full year 2026-27 in our next policy statement in April. I will now be talking about the external sector. Despite heightened uncertainty, global trade remained relatively robust. India's merchandise exports, supported by trade diversification efforts, grew by 1.9% year-on-year in Q3 25-26. Merchandise imports grew by 7.9% during the same period, resulting in a widening of the trade deficit. Robust services exports and healthy inward remittance receipts would, however, keep India's current account deficit for the current year moderate and sustainable. Moreover, India's proactive efforts in pursuing bilateral and regional trade agreements with major trading partners are expected to boost international trade and investment, diversify trading partners, and integrate India into global value chains. Even on the external financing side, gross FDI to India increased at a robust pace during April to November 2025, for which we have data till now.
net FDI too increased as repatriations declined despite a rise in outward FDI. India continues to remain an attractive FDI destination for greenfield projects, as evidenced by a number of announcements made in this regard. However, FPI recorded net outflows of 5.8 billion US dollars till February 3 this year. As on 30th January 2026, India's foreign exchange reserves stood at a very healthy 723.8 billion US dollars, providing a merchandise import cover of more than 11 months. Overall, India's external sector remains resilient. We are very confident of meeting our external financing requirements comfortably. Now I'll be speaking about the liquidity and the financial market conditions. System liquidity, as measured by the net position under the LAF, which is the Liquidity Adjustment Facility, stood at a surplus of 70,000 crore on a daily average basis since the last MPC meeting in December 2025. There has, however, been an uptick, I may mention, in February, and now it is almost 2 lakh crore rupees. The Reserve Bank undertook several measures to provide durable liquidity in December and January based on assessment of systemic liquidity and its outlook. We announced and undertook further durable liquidity augmenting measures in the second half of January and February 2026. In response to the cumulative 125 basis points cut in the policy repo rate, the weighted average lending rate of scheduled commercial banks has declined over this period till December, for which we have data till now, by about 105 basis points. I may mention that the interest rate effect is 94 basis points. Similarly, the weighted average domestic term deposit rate on an average on fresh deposits declined by 95 basis points. This decrease on an outstanding deposit basis is 41 basis points over the same period. Coming to money markets, especially for CPs and CDs, that is commercial papers and certificates of deposits, the rates tightened in January 2026 after softening till December as a result of moderation, as a result of various factors, including moderation in surplus liquidity, excess supply from bunching of redemptions in CPs and CDs in January, and then there is always the year-end effect in the last quarter of the year. G-Sec yields mirroring global trends have continued to harden over the last 8 months due to a host of factors. Going ahead, the Reserve Bank will remain proactive in liquidity management and ensure sufficient liquidity in the banking system to meet the productive requirements of the economy and to facilitate monetary policy transmission. Liquidity management would be preemptive with sufficient allowance for unanticipated fluctuations in government balances, changes in currency in circulation, and forex intervention, etc. I'll now talk about financial stability. The system-level financial stability parameters related to capital adequacy, liquidity, asset quality, and profitability of scheduled commercial banks continue to remain robust. Similarly, the system-level parameters of NBFCs too are sound, with adequate capital position and improved asset quality.
As per latest available data, credit from all sources, it has picked up. It grew at 13.8% as compared to 11.6%. A year ago, it had even come down to 9% in May. Bank credit too recorded an uptick in recent months. This growth is supported by sustained lending to all sectors, particularly retail, services, and MSMEs. Large industries also recorded higher credit growth. Now, as has been the practice, I shall be announcing several measures which aim broadly to enhance, number one, customer protection, number two, advance financial inclusion, three, enhance the flow of credit, four, strengthen the UCBs, promote ease of doing business, especially for NBFCs, and deepen the financial markets. For customer protection, we will issue three draft guidelines. One related to mis-selling. This has been in the works for some time. Two, regarding recovery of loans and engagement of recovery agents. Three, on limiting liability of customers in unauthorized electronic banking transactions. It is also proposed to introduce a framework to compensate customers up to an amount of 25,000 for losses incurred in small value fraudulent transactions. You are all aware that there has been a number of fraudulent transactions for which RBI has taken a number of measures, and we will again in this regard we also now wish to publish a discussion paper on possible measures to enhance the safety of digital payments. Such measures may include lagged credits and additional authentication for specific classes of users like senior citizens. In the financial inclusion space, we have comprehensively reviewed three schemes: the lead bank scheme, the Kisan credit card scheme, and the business correspondent model. We shall issue draft revised guidelines with respect to each one of them. It is also proposed to launch a unified portal for better management of the lead bank scheme data. The limit of 10 lakh rupees for collateral-free loans to MSMEs is proposed to be increased to 20 lakh rupees. This limit has been there for quite some time. Coming to the real estate sector, to further promote financing to real estate sector, it is proposed to allow banks to lend to REITs with certain prudential safeguards. I may mention that lending to InvITs, which are similar in structure to REITs, is already allowed. Now I have four measures for the urban cooperative banks. They are an important link in our financial inclusion effort. The first two pertain to raising the financial limits on unsecured loans and loans to nominal members by the UCBs. We also propose to remove the tenor and moratorium related requirements on housing loans given by Tier 3 and Tier 4 UCBs. Then, to strengthen the managerial and technical capacity of the UCBs, we shall launch a mission which we call Saksham, which stands for Sahakari Bank Kshamata Nirman. This mission intends to train over 1,40,000 participants, officials, members, directors from the UCBs. I now come to NBFCs. There are two measures for them. NBFCs having no access to public funds and having no customer interface with an asset size not exceeding 1,000 crore rupees are proposed to be exempted from the requirement of registration with the Reserve Bank. Moreover, it is proposed to dispense with the requirement for certain NBFCs
to obtain prior approval to open more than 1,000 branches. Coming to financial markets, you are aware we had earlier issued revised draft regulations for ECBs, that is external commercial borrowings. These regulations have been finalized. They shall be issued shortly. We also propose to remove the limit of 2.5 lakh crore rupees for investments under the voluntary retention route. Investment through this route, that is the voluntary retention route, in each category of securities, central government securities, state government securities, corporate bonds, will be subject to the investment ceiling for the respective category under the general route. Furthermore, in pursuance of the announcement made by the Finance Minister in the Union Budget of 2026-27, we propose to issue the regulatory framework for derivatives on corporate bond indices and total return swaps on corporate bonds. It is also proposed to issue draft revised guidelines for authorized dealer banks and standalone primary dealers, allowing them more flexibility in undertaking foreign exchange transactions. Now, before I conclude, I would like to inform that Reserve Bank observes the Financial Literacy Week every year on specific themes of financial education. The campaign this year will be launched on 9th February, Monday, coming week. In continuation of our ongoing endeavor on re-KYC of bank accounts, you are aware that we had launched a campaign for re-KYC and financial inclusion earlier this financial year. The theme that we have chosen for this year's Financial Literacy Week is KYC, your first step to safe banking. I urge all banks as well as participants to actively take part in this campaign. To conclude, the Indian economy continues to register high growth despite a challenging external environment clouded by geopolitical uncertainties. Benign inflation provides the leeway to remain growth supportive while preserving financial stability. We remain committed to meet the productive requirements of the economy and sustain the growth momentum. Thank you, Namaskar, and Jai Hind. So, RBI ગવર્નર સંજય મલ્હોત્રા તરફથી RBI પોલિસીમાં આ વખતમાં કોઈ પણ ચેન્જીસ કરવામાં નથી આવ્યા. સ્ટેટસ કો રેપો રેટ રાખવામાં આવ્યો છે 5.25% પર. કોઈ ચેન્જ કરવામાં નથી આવ્યો. એની સાથે જ MFS રેટ 5.5% પર રહેશે, STF રેટ 5% પર યથાવત રહેશે. એટલે કોઈ પણ ચેન્જીસ આપણે આવતા જોયા નથી. ઓલ્ધો થોડા રિવાઇઝ અનુમાન આપણને મળ્યા છે GDP અને CPI ગ્રોથના. Q1, Q2 26-27 માટે 4% અને 4.2% CPIમાં આપણે એક રિવિઝન થતા જોયું છે. અને જો GDPની વાત કરીએ તો એમાં પણ એક રિવાઇઝ નંબર્સ આપણને મળ્યા છે નેક્સ્ટ ક્વાર્ટર માટે, Q1, Q2 જે 6.7 હતા, Q1માં 6.9 રિવાઇઝ કર્યા છે અને 6.8 હતું એનું 7% કરવામાં આવ્યું છે. તો એક થોડુંક GDPનું અનુમાન ઉપર કરવામાં આવ્યું છે. સો એઝ CPIનું પણ થોડું અનુમાન ઉપર કરવામાં આવ્યું છે. જેમાં એમને રીઝન આપ્યું છે કે જે પ્રેશિયસ મેટલ પ્રાઇસીસમાં આપણે એક વધારો જોયો છે એનું એક ઇફેક્ટ તમને ઇન્ફ્લેશન પર પડતી દેખાઈ શકે છે. પણ
અને સ્ટાન્સ છે ન્યુટ્રલ સ્ટાન્સ જ થી કન્ટિન્યુ થશે આ પોલિસી. પણ વધારે વાતચીત કરીશું બજાજ ઓલ્ટ ઇન્વેસ્ટમેન્ટ મેનેજર્સના લક્ષ્મી અય્યર અને અશ્વિન પારેખ એસોસિએટ્સના અશ્વિન પારેખ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ અશ્વિનભાઈ. પહેલાં તમારી પાસે આવીએ, જે આપણે ધારીને ચાલી રહ્યા હતા કે આ વખતે હોલ્ડ જ થશે, રેટ્સમાં કોઈ આપણને ચેન્જીસ જોવા નહીં મળે, અને એ જ રીતે આપણે જોવા મળ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? વેલ, મોટાભાગના જે પરિબળો એમને જે બતાવ્યા, ફેક્ટર્સ જે બતાવ્યા, એ એકચ્યુઅલી ચર્ચાયેલા છે, આપણે જાણીએ છીએ. એટલે એને આપણે નજરમાં રાખીએ તો આપણને ખ્યાલ હતો કે કદાચ આ વખતે રેટ્સમાં કદાચ કોઈ ફેરફાર નહીં આવે. અને એક વસ્તુ તમે નોંધી હશે કે જ્યારે રેટ્સમાં બહુ ફેરફાર નથી હોતા, એટલે જ્યારે કે ડાયરેક્ટ મેથડ્સ આરબીઆઈની જે હોય, કોઈ પણ બેન્કિંગ રેગ્યુલેટરની હોય, એની બદલે લોકો પરસ્યુએસિવ અથવા સુએશન મેજર્સો લે. એટલે આ વખતે પણ તમે જોઈ શકો કે લગભગ 15 થી 16 6 કેટેગરીની અંદર એમણે મેજર્સોની વાત કરી. એટલે જુદા જુદા એક પ્રકારના સુએશન ટાઈપના મેથડ્સો કે જેની અંદર ફિનાન્શિયલ સ્ટેબિલિટીથી લઈને ક્રેડિટ ફ્લોથી લઈને કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકાય એ બધાના ગાઈડલાઇન્સો ઇસ્યુ કરવાની એમણે વાત કરી. મુખ્યત્વે તે સિવાય આપણે એટલું નોંધવાનું રહે કે જીડીપી અને સીપીઆઈના માળખાઓ ફ્રેમવર્ક ચેન્જ કરવાની હિસાબે, મેઝરમેન્ટના ચેન્જીસ કરવાની હિસાબે એમણે આખા વર્ષનું નેક્સ્ટ વર્ષનું જે પ્રોજેક્શન છે અથવા આઉટલુક નથી આપ્યું. એમણે કહ્યું છે કે એપ્રિલની પોલિસીમાં એ આપણને કહેશે, પણ 2 ક્વાર્ટર્સના એમણે આપણને જીડીપીના આઉટલુકના ટાર્ગેટ્સો આપ્યા છે, અને એ પ્રમાણે સીપીઆઈ ઇન્ફ્લેશનનો પણ એમણે એ રીતે જ કર્યું છે. એટલે મોટે ભાગે આપણે ચર્ચા કરી ચૂકેલા છીએ, મોટાભાગના ફેક્ટર્સો આપણે જાણીએ છીએ. હવે ખાલી એટલું જોવાનું રહે કે માર્કેટ કન્ડિશન્સની અંદર કઈ રીતે આને પ્રિવેલ કરે છે, કઈ રીતે આને લે છે. જ્યાં સુધી એફડીઆઈનો છે, એક છેલ્લો પોઈન્ટ લઈ લઉં. ફરીથી આપણે જોયું કે નેટ આઉટફ્લો લગભગ 5.8 બિલિયન આ વર્ષનો છે. એટલે ગ્રોસ એફડીઆઈ હોવા છતાં રિડમ્પશનને લઈને એફડીઆઈ એટલે કે ઇન્વેસ્ટર્સો પૈસા પાછા લઈ જઈ રહ્યા છે. થોડો વખત પૂરતો કદાચ આ રહે, ઇન્ડિયન માર્કેટ એટ્રેક્ટિવ રહેશે જ. એક વખત રિયલ જીડીપીનો ગ્રોથ જરા બતાડીએ તો પછી કદાચ ફરીથી પાછું આ બધું ઇન્વેસ્ટમેન્ટ પાછું આવે. પણ બાકીની બધી વસ્તુઓ તો લગભગ આપણે જોઈ ચૂકેલા છીએ. મેજર્સને માટે હું ફરીથી એક વખત પછીથી લક્ષ્મીબેનના ઇનપુટ્સ લઈ લીધા પછી હું ખાલી એક ટચ કરી દઈશ કે કયા કયા મેજર્સો કઈ રીતની એની ઇમ્પોર્ટન્સ આપે છે કરીને. તો લક્ષ્મી, કઈ રીતે તમે જોયું? બિકોઝ અહીંયા આપણે જોઈએ તો ઓવરઓલ આપણને એક આઉટલુક આપવામાં આવ્યો છે, અને એઝ વી આર અવેઇટિંગ ધ ન્યૂ જીડીપી સીપીઆઈ બેઝ રેટ ચેન્જીસ, એમાં કોઈ આપણને કામકાજ જોવા નથી મળ્યું. યસ, ગ્લોબલ હેડવિન્ડ્સમાં થોડો સુધારો છે, પણ હજી પણ છે ગ્લોબલ હેડવિન્ડ્સ, હજી બી થોડી અનસર્ટનિટી છે એમ કહ્યું છે. ઓલ્ધો ડોમેસ્ટિક આપણે જો નજર કરીએ તો અહીંયા એક આપણે સારો એવો રોબસ્ટ ગ્રોથ અને રેઝિલિયન્ટ ગ્રોથ આપણે જોઈ રહ્યા છે. પણ કોઈ રૂપીનું મેન્શન નથી થયું અહીંયા કે કઈ રીતના એ લોકો મેનેજ કરશે. એ પોઈન્ટ ઓફ વ્યૂ તમારું કોઈ વ્યૂ? હાય, ગુડ મોર્નિંગ પ્રીતિ. તો ડેફિનેટલી માર્કેટના અનુમાનના હિસાબે જ હતી આ જે પોલિસી, અને ડેફિનેટલી જીડીપી અને ઇન્ફ્લેશનમાં પણ થોડું લોકો ચેન્જીસ કર્યા છે. પણ જે ફૂલ ફ્લેજેડ FY27નું જે આઉટલુક છે એ વધારે મહત્વની છે બજાર માટે. તો એ આપણે ખબર પડશે આવતા મહિનામાં કે એના પછી. સેકન્ડ ઇઝ અગેન માર્કેટના હિસાબે લિક્વિડિટી માટે અમુક જે મેજર્સ હજુ જે કર્યા છે એ ઓબ્વિયસલી જે પણ પગલાઓ લીધા છે એ માર્કેટમાં સારું દેખાય છે ઇમ્પેક્ટ. તો એનું કન્ટિન્યુટી જે કાંઈ થશે, આઈ થિંક એનું પણ એક મેન્શન થયું છે. ઓબ્વિયસલી ઇમિડિયેટ કાંઈ મેજર્સ આપ્યું નથી. અને તમે જે કીધું કે રૂપિયા માટે ઓલરેડી આરબીઆઈના તરફથી જે પણ હજુ જે પગલાવા લીધા છે, ઓલરેડી રૂપિયામાં આપણે પોઝિટિવ બાયસ જોવા મળ્યું છે ઓલરેડી. અને અમને લાગે છે કે જે પોલિસીમાં અનાઉન્સમેન્ટ થયું છે કે નહીં એ મહત્વની નથી, પણ જ્યારે પણ રૂપિયામાં એકદમ ભારી ભરકમ અટેક આવશે, આઈ થિંક અમને લાગે છે કે આરબીઆઈ એકદમ સતર્ક રહેશે કે જે પણ મેજર્સ કરવું હોય, કે બાય સેલ બોન્ડ એફએક્સ સ્વોપ હોય કે થોડું કરન્સીની બિકવાલી કરવું તમે માર્કેટમાં, સેકન્ડરી માર્કેટમાં, એ જે પણ મેજર્સ હજુ જે લીધા છે અમને લાગે છે એ કન્ટિન્યુટી રહેશે. પણ હમણાં લાગતું નથી કે તરત જ તમને ગરજ હોય, કેમ કે જે ટ્રેડનું રિસ્પાઇટ આવ્યું છે યુએસના તરફથી, એની માટે
માટે થોડું રૂપી ઓબ્વિયસલી સ્ટેબિલાઇઝ થઈ ગયું છે. પણ કહ્યું કે યસ અમે લિક્વિડિટી એઝ એન્ડ વેન રિક્વાયરમેન્ટ રહ્યું છે પ્રોવાઈડ બી કરી છે અને આગળ પણ પ્રોવાઈડ કરતા રહીશું. ડિસેમ્બર અને જાન્યુઆરી હમણાં રિસન્ટલી આપણે જોયું કે એમને OMOs પણ કર્યા. આગળ જતાં જો કે એવું બીજું કોઈ અનાઉન્સમેન્ટ નથી કર્યું, પણ વી ટેન્ડ ટુ અન્ડરસ્ટેન્ડ કે મે બી એ જ ફ્લોથી આગળ ચાલશે. OMO જ્યારે જરૂર પડશે ત્યારે કરશે. લક્ષ્મી? એબ્સોલ્યુટલી. આજની તારીખમાં તમે જોશો તો લગભગ 7 લાખ કરોડની OMOની ડિમાન્ડ આવી ગયું છે ઓલરેડી, અને ગઈકાલે પણ તમે જોશો તો એકદમ સખત મજબૂત ડિમાન્ડ હતું. એટલે બિડિંગનું જે ઓફરિંગનું પ્રક્રિયા હતી તે કટ ઓફ પણ એકદમ સારું હતું બોન્ડ માર્કેટ્સમાં. તો આઈ થિંક ગોઈંગ ફોરવર્ડ ઓલ્સો આપણી પાસે લીવે છે કે કદાચ ગરજ હોય તો તમે OMOની લીવર તમે વાપરો, કેમ કે CRR ની હમણાં ગરજ નથી બજાર માટે. OMOની ડેફિનેટલી રેલેવન્સ અને એકદમ મજબૂતીથી ગરજ છે બજાર માટે. એબ્સોલ્યુટલી. સાથે જ માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશી પણ આપણી સાથે જોડાઈ ગયા છે. મયુરેશજી, ગુડ મોર્નિંગ. અને કઈ રીતના તમે લઈ રહ્યા છો આ પોલિસીને? એક આમ કહેવા જોઈએ તો નોન ચેન્જ પોલિસી હતી, નો ચેન્જ પોલિસી હતી, અને જે થોડું આપણે બજેટમાં સાંભળ્યું એ જ રેપ્યુટેશન હતું એ ગ્રોથની ટ્રેજેક્ટરી પર હવે, બિકોઝ જે ગ્લોબલ હેડવિન્સ હતા, જે ટેરિફ તરફથી એક ઓછા થતા આપણે જોઈ રહ્યા છીએ. પણ માર્કેટ અત્યારના આપણે જો જોઈએ તો હજી પણ શું છે, બહુ રિએક્ટ નથી કરી રહ્યું. કઈ રીતના તમે જુઓ છો? Very good morning. મારા હિસાબે I think the market was going in with a neutral policy stance, which has got delivered. At the same time, જેવી રીતે કોમેન્ટ્રી હતી અને જેવી રીતે લક્ષ્મીને પણ કીધું, I think expected lines ઉપર હતી to a large extent, and therefore I think liquidity measures માં થોડું હજી announcements થયું હોત તો I think the markets, specifically the bond markets, would have taken it more positively. However, I think from an equity market standpoint, ક્યાં ના ક્યાં I think the markets will move on, because outside the policy, જે budgetary announcements થયા છે, as an example, are steps in the right direction. If you leave out STT, which had spooked the markets, ક્યાં ના ક્યાં I think જે outlay છે capital expenditure ઉપર, જે assumptions લીધા છે nominal GDP growth, tax collection માટે, મારા હિસાબે I think કોન્ઝર્વેટિવ છે. કારણ કે આજની તારીખમાં પણ તમે ગવર્નરના પહેલા 2 ક્વાર્ટર માટે FY27ના એક અનુમાન લેશો GDP માટે, ઇન્ફ્લેશન માટે, તો it probably seems that nominal GDP can be higher than the 10% assumption taken by the finance minister. And if that probably plays out, જેવી રીતે ગવર્નર સાહેબને પણ સ્ટેટમેન્ટમાં કીધું, private consumption is looking very, very strong as we speak. Investments are probably on the right track. જે private final consumptionનો આંકડો આવશે, rural, urban, should be relatively better. And because of all these factors put together, મારા હિસાબે I think corporate earningsની જે growth રહી શકશે next calendar or financial year માટે FY27 can be relatively better, which makes us believe that macro perspective I think things are very, very strong and stable. Micro perspective માં જેવી રીતે આ macro perspective seep in થશે 1-2 quarterમાં, FY27, if it turns out to be the way we are presuming or the markets are assuming, ક્યાં ના ક્યાં I think જે underperformance છે આપણું marketsનો, that can probably turn out to be an outperformance looking at the global macros, which are looking very, very shaky as we speak. આટલા માટે I think the markets will move on outside this policy as we speak. યસ, તો માર્કેટ્સ મૂવ ઓન કરશે ઓફકોર્સ. અને જે એક રોબસ્ટ સિનારિયો એમને દેખાડ્યો છે ઇન્ડિયન ઇકોનોમીઝ પર, કે કઈ રીતના અર્બન પ્રાઇવેટ કન્ઝમ્પશન, રૂરલ કન્ઝમ્પશનમાં આપણે એક વધારો આવતા જોઈ રહ્યા છીએ. કોર્પોરેટ અર્નિંગ્સમાં જો નજર કરો તો પણ તમને એક સુધારો દેખાશે. આ વખતના એક મિક્સ નંબર્સ આવ્યા છે, પણ મે બી નેક્સ્ટ 1 to 2 ક્વાર્ટર્સમાં જેવું મેક્રો સિચ્યુએશન માઇક્રોમાં ચેન્જ થતું દેખાશે, એક વધારે આપણે સુધારો જોઈ શકીશું. પણ આપણે આ ચર્ચાને આગળ લઈએ પહેલાં સિટી યુનિયન बैंकना एन कामाकोड़ी पर आपके साथ जुड़ाई गया है. सर, बहुत स्वागत है. और कैसे आप देख रहे हैं, जैसे अर्बन बैंक्स के लिए थोड़े मेजर्स आए हैं और उन्होंने RBI गवर्नर साहब ने ऐसे भी कहा कि जो क्रेडिट ऑफटेक है वो भी अच्छा हो रहा है, साथ में जो टर्म लैंड डिपॉजिट रेट्स है उसमें भी बैंक्स ने कटौती की है. और उसके हिसाब से अभी आप क्या सोच रहे हैं, कैसे क्रेडिट ऑफटेक और ज़्यादा बेटर हो सकता है? आज का पॉलिसी डिस्कशन में एक इम्पॉर्टेंट चीज़ है, वो कैपेसिटी यूटिलाइजेशन बढ़ चुका है करके एक पॉइंट है.
एंड इसे वजह से कारपोरेट लेंडिंग का ग्रोथ भी अच्छा हो रहा है करके एक स्टेटमेंट आज आया हुआ है। ये इम्पॉर्टेंट पॉइंट्स है। अभी इसका रिजल्ट लाइक से आगे वाले दिन में वो कारपोरेट इन्वेस्टमेंट साइकिल वो अच्छी तरफ वो ऑलमोस्ट फॉर मेनी इयर्स दैट वाज एल्यूडिंग अस, सो वो अच्छी तरफ आएगा करके अभी उम्मीद है। वो एक चीज़ है। दूसरा चीज़ है वो अनसिक्योर्ड एमएसएमई लेंडिंग का लिमिट अभी 20 लाख किया हुआ है, वो भी इम्पॉर्टेंट चीज़ है। और कस्टमर प्रोटेक्शन में वो डिटेल्स फॉर वो दी साइबर फ्रॉड्स उसे वो देकर वो थोड़ा इम्पैक्ट बैंकिंग के लिए होगा। इससे अलावा एवरीथिंग स्टेबल है। वो कॉन्फिडेंस फॉर लिक्विडिटी भी आज दे चुका है फॉर बैंक्स के लिए। से अच्छा पॉलिसी है, वो एक्सपेक्टेड लाइंस पे ही है। वो स्टेबिलिटी और लाइक से वो अब आने वाले एटलीस्ट 2-3 क्वार्टर्स का वो क्लियर डायरेक्शन अभी दिया हुआ है। एब्सोल्युटली सर, कामाकुड़ी जी, एक और फर्दर ऑन क्वेश्चन ऑन दिस, जो अभी क्रेडिट पिकअप कैसा है? कोई आप चेंजेस सुधार देख रहे हैं इसमें? रिटेल लोन हो, एमएसएमई, एसएमईज जैसे आरबीआई गवर्नर साहब ने बोला है पॉलिसीज में, ग्राउंड लेवल रियलिटी क्या है? डेफिनेटली लाइक से बहुत सारा इम्प्रूवमेंट इन द पास्ट लाइक से 9-10 मंथ्स ये फाइनेंशियल ईयर चालू होने के समय से देख चुका है, तो सब अच्छी तरफ ही चल रहा है। इवन हमारा ग्रोथ रेट वो 20% के ऊपर भी था फॉर 31 दिसंबर आफ्टर मेनी क्वार्टर्स। and अभी तक वो like say the contribution of like say the gold loan, agriculture and the MSME commercial trading and also the retail assets अच्छी तरफ थोड़ा कॉर्पोरेट का फोकस हमको भी नॉट ओनली फॉर अस बट आल्सो इंडस्ट्री के लिए थोड़ा कम दिख रहा था। अभी ये कैपेसिटी यूटिलाइजेशन ज़्यादा है करके ये स्टेटमेंट एंड वो कॉर्पोरेट लेंडिंग का भी अभी इम्प्रूवमेंट देख रहा है। ये दोनों स्टेटमेंट वो आने वाले दिन में वो इन्वेस्टमेंट साइकिल वापस अच्छी तरफ चालू होकर ओवरऑल क्रेडिट ग्रोथ इधर से आगे होगा करके हमारा स्ट्रॉन्ग एक्सपेक्टेशंस है। जी, સાથે જ માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે જોડાઈ ગયા છે। જગદીશભાઈ, જે રીતના પોલિસી અનાઉન્સમેન્ટ્સ તમે જોયા અને આપણે પોલિસી પહેલાં પણ વાતચીત કરી રહ્યા હતા, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જે એક મોટું હવે ભાર આપવામાં આવ્યું છે કે યસ, ક્રેડિટ ડિમાન્ડ વિલ પિકઅપ, રોબસ્ટ ઇકોનોમી છે, કોર્પોરેટ અર્નિંગ્સ પર હવે એક ભાર આપણે આપીશું ને કઈ રીતના, કારણ કે એક ત્યાં પણ એક આપણે સારો એવું રેઝિલિયન્ટ પિક્ચર જોઈ રહ્યા છે। મે બી આપણે 1-2 ક્વાર્ટરમાં આવતા જોઈશું એક ચેન્જીસ થોડા। કઈ રીતના તમે જુઓ છો કોર્પોરેટ અર્નિંગ્સ પોઈન્ટ ઓફ વ્યૂ? પ્રીતિબેન, ઓવરઓલ તમે આખું એમની સ્પીચને જો થોડી સમરાઇઝ કરો, એક એમને ગ્લોબલ ઇકોનોમીની વાત કરી, એમને કીધું કે ઇટ શોડ અ રિમાર્કેબલ રેઝિલિયન્સ ઇન 2025. એક તો દેટ ઇઝ વન પાર્ટ કે દેટ મીન્સ એવરીથિંગ ઇઝ ઓકે, નોટ બેડ। બીજું કે રિયલ એસ્ટેટ માટે પણ એમને એવું કહ્યું કે દે બીન ઓલવેઝ લુકિંગ એટ ધી મોર સ્ટેબલ રેટ્સ in case of the rate of interest, અને એને કારણે પણ જે રેસિડેન્શિયલ એસ્ટેટના જે મોમેન્ટમ છે એ પણ ડેફિનેટલી ચાલુ હશે, ખાસ કરીને લોંગ ટર્મ માટે। ત્રીજી એમણે વાત કરી કે જે અત્યારે બજેટની અંદર ફાઇનાન્સ મિનિસ્ટરે યુનિયન બજેટમાં 2027માં એમણે પ્રપોઝ કર્યું ટુ હેવ અ રેગ્યુલેટરી ફ્રેમવર્ક ફોર ધી ડેરિવેટિવ્સ ઓન કોર્પોરેટ બોન્ડ્સ, ડાયસીસ અને ટોટલ રિટર્ન ઓન ધી સ્વેપ કોર્પોરેશન, ધેટ ઓલ્સો દે આર ગોઈંગ ટુ ટેક। લિક્વિડિટી બૂસ્ટની પણ એમણે એક સારી વાત કરી, જે આપણે એને LF કહીએ છીએ, લિક્વિડિટી એડજસ્ટમેન્ટ ફેસિલિટી। એમાં ડિસેમ્બર સુધીમાં એમણે કહ્યું કે ઇટ ઇઝ અબાઉટ 70,000 crores પ્લસ, અને અત્યાર સુધીમાં એમનું ગણતરી છે કે 2 લાખ કરોડ જેટલા રૂપિયા ઇઝ સરપ્લસ ઇન ધ સિસ્ટમ, વિચ ઇઝ શરૂઆતમાં મેં આપને કહ્યું હતું કે ઇઝ ફોકસ મોર ઓન ધ લિક્વિડિટી। બીજી એક એમણે જે જાહેરાત કરી કે ટુ કોમ્પન્સેટ કસ્ટમર્સ અપ ટુ એન અમાઉન્ટ ઓફ 25,000 રૂપીસ, એટલે એમણે એક ઇન્ટ્રોડ્યુસ ફ્રેમવર્ક કરવાની વાત કરી છે કસ્ટમર્સને અપ ટુ એન અમાઉન્ટ ઓફ 25,000 રૂપીસ for the losses incurred in the small value fraudulent transaction। એટલે અત્યારે જે રીતે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે એમાં 25,000 રૂપિયા સુધી એમને કહ્યું છે કે વી આર વર્કિંગ આઉટ અ પોલિસી, અને એમને સાથે ન્યૂ ગાઈડલાઇન્સ પણ ઇસ્યુ કરશે કસ્ટમર પ્રોટેક્શન માટે। એ 3 નવી ગાઈડલાઇન એ લોકો ઇસ્યુ કરવાના છે। વન રિલેટેડ ટુ મિસ સેલિંગ, ધીસ હેઝ બીન ઇન ધી વર્ક ફોર ક્વાઇટ સમ ટાઈમ। બીજું રિગાર્ડિંગ રિકવરી ઓફ લોન્સ એન્ડ એન્ગેજમેન્ટ રિકવરી બાય એજન્ટ્સ, આપણે જાણીએ છીએ કે લોકો ગુંડાઓ મોકલીને
રિકવરી કરે છે. અને ત્રીજી છે ધી લિમિટિંગ ધી લાયબિલિટી ઓફ કસ્ટમર્સ ઇન એન અનઓથોરાઇઝ ઇલેક્ટ્રોનિક બેન્કિંગ સિસ્ટમ. એક બહુ મારી લાગે બહુ સ્તુત્ય પગલું છે. અને ઇન્ફ્લેશનના પ્રોજેક્શન જે એમણે આપ્યા, એને કહ્યું કે ઇન્ફ્લેશન ખાસ કરીને ફૂડની વાત કરી, ફૂડ ગ્રુપમાં એમાં લગભગ, અને ઇન્ક્લુડિંગ ધ ગોલ્ડ કોર તમે જુઓ તો ઇટ ઇઝ અબાઉટ 2.6% ઇન ડિસેમ્બર. અને સાથે સાથે એમણે જીડીપી ગ્રોથનું પ્રોજેક્શન જે કર્યું, એવરીથિંગ અપિયર્સ ટુ બી ઓન લાઇન એઝ એક્સપેક્ટેડ. અને એટલે જ મને એવું લાગે છે કે એમણે વ્યાજના દરમાં કોઈ ફેરફાર નથી કર્યો. એઝ વેલ એઝ ધી માર્કેટની ઇકોનોમિક એક્ટિવિટી પણ એમણે કહ્યું છે કે ઇઝ ગોઈંગ ટુ હોલ્ડ અપ વેલ ઇન ધી નેક્સ્ટ યર ઓલ્સો. અને ઇન્ડિયન ઇકોનોમી કન્ટિન્યુટી સ્ટેડી છે, ઇમ્પ્રુવિંગ ટ્રેજેક્ટરી છે. સો ઓલ ઇઝ વેલ. અત્યાર સુધી તો એ પ્રમાણે એમની સ્પીચ પરથી એક જ વસ્તુનો હું સાર કાઢી શકું કે નથિંગ ઇઝ અંડર આઉટ ઓફ કંટ્રોલ, એવરીથિંગ ઇઝ ગોઈંગ વેલ. અને વી આર ગોઈંગ ટુ બી વન ઓફ ધી leading countries in the whole world to achieve the highest. એબ્સોલ્યુટલી. અને અશ્વિનભાઈ, આ વખતે જો જોઈએ તો એની વિચ વેઝ આરબીઆઈ ગવર્નર એકદમ કામ અને કોમ્પોઝ હોય છે, પણ આ વખતે એક વધારે ડિફરન્ટ કાઇન્ડ ઓફ કામનેસ આપણે જોઈ, બિકોઝ એક જે ગ્લોબલ હેડવિન્સ હતા અને સ્પેશિયલી યુએસ ટેરિફના, એ એકદમ હળવા થતા દેખાઈ રહ્યા છે. અને એટલે જ એક ઘણી બધી પોઝિટિવિટી આપણે જોઈ. અને હવે વધારે આપણે જે જોઈ રહ્યા છે કે હવે આગળ ગ્રોથ, વિકસિત ભારત 2047 તરફના આપણે હવે એક પગલાં ક્લિયર કટ જોઈ રહ્યા છે, જે પહેલાં બી હતા જ. જોકે મેજર્સ જે આપણે અનાઉન્સ કરવામાં આવ્યા છે આ વખતે, યુ સેડ કે તમે ત્યાં કહેવા માંગશો, અને ઘણા બધા મેજર્સ આવ્યા છે, ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી હોય, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જરૂર. સી, 3 કે 4 જે મેજર્સ છે એ ખરેખર જેમ જગદીશભાઈએ પણ કહ્યું એ પ્રમાણે જરૂરી હતા. બિલકુલ. ખાસ કરીને સાયબર અથવા ડિજિટલ ફ્રોડ્સના જે કેસીસ છે, જેની અંદર નાના કસ્ટમર્સોની બેન્કિંગ સિસ્ટમમાંથી એના પૈસાઓને એની ફ્રોડ્યુલન્ટ મેથડથી ચોરી થતી હોય છે, તેની સામે એક તો પ્રોટેક્શનમાં એક 25,000 જેટલું અમાઉન્ટ નાના ટ્રાન્ઝેક્શન્સ માટે એમને કહ્યું છે. એટલે ગાઈડલાઇન્સમાં જોવું પડશે કે એક ટ્રાન્ઝેક્શનની મર્યાદા એમને કેટલી મૂકી છે. તે ઉપરાંત સમથિંગ ઇમ્પોર્ટન્ટ એક એમણે કહ્યું છે, આની આપણે થોડી સ્ટડી કરવી જરૂરી છે. દે સેડ લેગ્ડ ક્રેડિટ, વિચ મીન્સ કે જ્યારે તમે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો, કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન કરો, અને એની અંદર તમને તમારા અકાઉન્ટમાં ડેબિટ આવી જાય, પણ સામેવાળા રેસિપિયન્ટને લેગ્ડ ક્રેડિટની એમણે એક રેફરન્સ આપ્યો છે. એટલે કે એની ક્રેડિટ એના અકાઉન્ટમાં થોડી મોડેથી જાય, ત્યાં સુધીમાં તમને અવકાશ રહે કે તમે એને, જો ફ્રોડ્યુલન્ટ ટ્રાન્ઝેક્શન હોય તો તમે તમારી બેંકને એને સ્ટોપ કરવા માટે રિક્વેસ્ટ કરી શકો. આપણે આની ગાઈડલાઇન્સ થોડી વધારે સમજવી પડશે, ને કેટલો સમય વિન્ડો કેટલો છે આ લેગ્ડ ક્રેડિટનો, એ પણ આપણે જરા સમજવું પડશે. મળે કે એક મહત્વનું મેજર ગણાય મારી દ્રષ્ટિએ. અર્બન કોઓપરેટિવ બેંક્સ માટેનું જે એમનું વધારે પડતું એમ્ફોસિસ છે, ગયે વખતે પણ આપણે જોયું, ગઈ પોલિસીમાં પણ એમણે ચોખવટ કરેલી કે અર્બન કોઓપરેટિવ બેંક્સને લાયસન્સીસ વધારે સરળતાથી આપવામાં આવશે. આ વખતે તેનાથી વધીને 2 વસ્તુનો એક મેજર્સની અંદર અનાઉન્સમેન્ટ કર્યું. એક તો એમણે કહ્યું કે કોઓપરેટિવ બેંક્સ અનસિક્યોર્ડ લોન્સ પોતાની વધારી શકે. એક મારી હિસાબે કદાચ આગળ જેને ક્વેશ્ચન માર્ક થઈ શકે, તમે અત્યારના ઘણી પ્રાઇવેટ સેક્ટર બેંક્સને જુઓ, મિડ સાઇઝ પ્રાઇવેટ સેક્ટર બેંક્સને તમે જોશો, તો એ લોકો અનસિક્યોર્ડ લોન્સને આપ્યા પછી એનું કંટ્રોલ કરવા માટેના મેજર્સ લઈ રહ્યા છે. એટલે એની દ્રષ્ટિને જોતા જ્યાં અર્બન લેવલ, એટલે અર્બન કોઓપરેટિવના આ પ્રકારના અનસિક્યોર્ડ લોનના રિટેલ પાર્ટિસિપેશનનું મારા હિસાબે થોડું રિસ્કી થઈ શકે. અને આપણે ભૂતકાળમાં જોયું છે, ઇન ધ પાસ્ટ વીવ સીન, જ્યારે કોઓપરેટિવ બેંકના જ્યારે ફેલ્યોર્સ આવતી હોય છે, ત્યારે કસ્ટમર્સો ખરેખર સફર કરતા હોય છે. એટલે એક મને જરાક થોડુંક એમાં વધારે કામની જરૂર એવું લાગ્યું મને. એનબીએફસીના રજિસ્ટ્રેશન વિશે જે એમણે કહ્યું, એ ફરીથી સ્ટડી કરવું પડે એમ છે. 1,000 બ્રાન્ચ સુધી તમને પરમિશન ન લેવી પડે આરબીઆઈની. બ્રાન્ચ નેટવર્કને વધારવાનું, અને દેટ ટુ સોર્ટ ઓફ એનબીએફસીઝને, એટલે કે ક્રેડિટને તમે નીચેના તબક્કા સુધી, એકદમ રૂરલ અને એકદમ એનાથી નાના માર્કેટ્સમાં, જ્યોગ્રાફી માર્કેટ્સમાં તમે ક્રેડિટ લઈ જવા માંગતા હો, તો કદાચ એક સારું પગલું છે. પણ આપણે ફરીથી પાછું એનું પરફોર્મન્સને એનપીએનું જોવું પડે, પછી એમાં પાછું વધારો ન થઈ જાય કરીને. તે સિવાય ક્રેડિટને માટેની એમની જે છે 13.8%નો જે ક્રેડિટનો ગ્રોથ છે, જેમાં એમણે એમ ચોખવટ કરી કે 125 બેઝિસ પોઈન્ટ્સના રેટ રિડક્શનની સામે ઓલરેડી બેન્કિંગ સિસ્ટમે 105 બેઝિસ પોઈન્ટ્સ ટ્રાન્સમિટ કરી દીધું છે. ડિપોઝિટ્સમાં 95
બેઝિસ પોઈન્ટ્સ ટ્રાન્સમિટ થયું છે. એટલે ટ્રાન્સમિશનની દ્રષ્ટિએ મારે હિસાબે એક પ્રકારનું જે એમનું જે મેઝર્સનું જે આગળનું જે વલણ હતું એ બિલકુલ એ પરફોર્મ કરી ચૂક્યું છે. હવે પ્રશ્ન ખાલી એટલો રહે છે કે જ્યાં ડિપોઝિટ્સ લોઅર રેટ ઉપર હોય અને જે બેન્કિંગ સિસ્ટમ મોબિલાઇઝ નથી કરી શકતી, જો ક્રેડિટ રેટ તમારો 13.8 હોય પણ તમારી જો ડિપોઝિટ્સ એટલી બધી ન કલેક્શન કરી શકતા હો તો તમારી પાસે કેપિટલ એટલે કે જે ફોરેન કેપિટલ તમે હમણાં રિસન્ટના ટ્રાન્ઝેક્શન જોયા એ સિવાય બીજા વિકલ્પો ઘણા ઘટી જાય છે. હાઉસહોલ્ડ સેવિંગ્સ શેર બજાર તરફ જ ધીરે ધીરે કરતા વળી રહ્યું છે. આ બધા નવા કરેક્શન્સની પછી હવે એની શું અસર થાય જોવાની રહે, પણ ફિક્સ ડિપોઝિટ હવે એટલું એટ્રેક્ટિવ હાઉસહોલ્ડ સેવિંગ્સ માટે માધ્યમ રહ્યું નથી. એટલે એ આપણે જોવાનું રહે કે ક્રેડિટના ઓફટેકને ક્રેડિટને વધારવા માટે, બેન્કિંગ ક્રેડિટને વધારવા માટે બીજા શું પગલાં લેવામાં આવે છે. એબ્સોલ્યુટલી. તો ઓફકોર્સ એટલે એના પર આપણે નજર રહેશે ને. બીજું જે એક આપણે પોઈન્ટ જોયો કે રિયલ એસ્ટેટ સેક્ટર માટે જો અગર વાત કરીએ મયુરેશજી, તો અહીંયા બેંક્સ વુડ બી અલાઉડ ટુ લેન્ડ ટુ રિઝ અને ઇન્વેસ્ટ, જે પહેલાં પણ હતું હવે ઇન્વેસ્ટમાં પણ કઈ રીતના રિયલ એસ્ટેટ સેક્ટર પર આપણે નજર રાખી શકીએ છીએ ફ્રોમ ધ પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે ખાસો એવું બાઝિંગ છે અને ઘણા વખતથી બાઝિંગ છે. એઝ અ સેક્ટર કઈ રીતના એને ડિફરન્શિએટ કરી શકીએ છીએ? Where the issue lied was that structured credit, જે real estate sector ને મળવું જોઈએ, I think only a large part of the large leadership stocks or listed pool was probably getting that because of better disclosures and because of better balance sheet dynamics. પણ જે મિડ સાઇઝ પૂલ હતો એને સ્ટ્રક્ચર્ડ ક્રેડિટનું એક્સેસ થોડું ડિફિકલ્ટ હતું. Now I think with a lot of leeway that is probably given towards REITs, if I've heard that correctly, જે ગવર્નર સાહેબને કીધું, મારા હિસાબે I think a large part of the commercial stroke annuity-led businesses which are probably looking at decent pools of capital, how the guidelines probably come through, I think that will be extremely beneficial for certain segments within the real estate, including REITs. But generally, તમે જોશો કે as a space, I think the inventory built up છે એ steadily થોડી notch up થઈ રહી છે in all key areas and all key cities as well. The new projects that are coming up in terms of sales velocity, જેવી રીતે આપણે ગણે, are probably being calibrated as we speak because of a combination of both these factors. થોડું demand wane થઈ રહ્યું છે and inventory is probably building up. On the other hand, with rate cuts that have probably happened, Ajay, for retail investors or HNIs in general, I think the accessibility to funds at a lower cost is a reality. However, I think જે એક outperformance હતું સેક્ટરનું પાછલા કઈ વર્ષોમાં, ક્યાં ના કંઈ consolidation phase થી જઈ રહ્યું છે for a combination of all these factors put together. અને આટલા માટે મારા હિસાબે I think three key aspects. One, in terms of numbers which will probably stack up in terms of both pre-sale velocity and quarterly numbers in terms of revenue recognition એ બહુ મહત્વપૂર્ણ રહેશે. બીજી વસ્તુ, deleveraging is a large component which has happened in the large listed space. તો એ deleveraging કેવી રીતે play out થશે bottom line dynamics ઉપર. અને ત્રીજી વસ્તુ, I think in terms of core demand dynamics, are they showing signs of strength with a lot of outperformance which we have already seen over the last few years? એ કેવી રીતે રહેશે, એના ઉપર બધું પરફોર્મન્સ રહેશે રિયલ એસ્ટેટ અને રિયલ એસ્ટેટ એક્સિલરી સેક્ટર. મયુરેશજી, ડઝ ઇટ વરી યુ કે જે રીતના હવે આગળ જતાં આગલા વર્ષોમાં આપણને એટલું બધું સરપ્લસ, હજી ઇન્વેન્ટ્રી તો હમણાં છે જ, પણ એટલું બધું સરપ્લસ ઇન્વેન્ટ્રી જોવા મળવાની છે. એક બાજુ રેટ્સ આર લો, મે બી પીપલ વોન્ટ ટુ બાય, પણ બીજી બાજુ ધ કોસ્ટ ઓફ ધ હાઉસીસ હેવ બીકમ રિયલી એક્ઝોર્બિટન્ટ પ્રાઇસીસ છે, એમાં આપણે એક ઘટાડો નથી જોયો અને પ્લસ ઇન્વેન્ટ્રી ઘણી આવશે. આગળ જતાં એક થોડું ચિંતાજનક સિચ્યુએશન બની શકે છે. Mayureshji? No, absolutely. So, Marisa, I think what is probably happening is, and you're absolutely right, the existing inventory je che, ye thodi vadi rahi che. You look at the numbers that Delhi has, Bangalore has, Pune has, even Mumbai, I think is close to 2 lakh units, if I'm not mistaken. And atla mate, I think je nawa launches avse are going to be extremely critical. And at what price points did come at? And you're absolutely right. I think the prices je aajni tarikh ma tame jo, I think the affordability factor has got kicked out of the way.
અને સમટાઇમ્સ યુ વન્ડર કે રિયલી પીપલ હેવ સો મચ મની ટુ સ્પેન્ડ ઓન ધીસ અને બિગ હાઉસીસ રાઈટ. બટ લક્ષ્મી, જે બીજું જે મારે ઇફેક્ટ જોવી હતી, કારણ કે જે રીતના રૂપી હોય અને જે રીતના બોન્ડ માર્કેટ અત્યારના રિએક્ટ કરી રહ્યું છે, કઈ રીતના આપણે ત્યાં જોઈશું વિથ હેવી બોરોઈંગ્સ પણ છે, બોરોઈંગ્સ વધારે છે, આપણે જોયું બજેટમાં પ્રોજેક્શન્સ, કઈ રીતના બોન્ડ માર્કેટ અત્યારના રિએક્ટ કરી રહ્યું છે? સો પ્રીતિ, બોન્ડ માર્કેટ્સ માટે અમુક કાંઈ ઓબ્વિયસલી પોલિસીમાં નહોતું અને બોન્ડ માર્કેટની એક જ સ્ટોરી છે, ઓએમઓ સે ઓએમઓ તક ઓર લિક્વિડિટી સે લિક્વિડિટી તક. આઈ થિંક એ સાંભળી છે બોન્ડ માર્કેટ્સ માટે, કેમ કે સપ્લાય જેન્યુઅનલી બહુ વધારે છે અને ડિમાન્ડની લીવર્સ જ્યાં સુધી આપણે ન મળે ઓન અ ડ્યુરેબલ બેસિસ, એફપીઆઈ જે એ રોકાણકારો છે ઓબ્વિયસલી એ લોકોનું મંથ ઓન મંથ પોઝિટિવ બાઇંગ છે, પણ અહીંયા ડોમેસ્ટિક બાઇંગ જ્યાં સુધી આપણે સખત મજબૂત જોવા નથી મળતું, આઈ થિંક અમને લાગે છે કે બોન્ડ ડીલ્સમાં થોડું અપવર્ડ બાયસ રહેશે ઇન ધ નિયર ટુ મીડિયમ ટર્મ. અને સાથે લક્ષ્મી, બીજું પણ જે એમને મેન્શન કર્યું કે એફડીઆઈઝમાં ઓફકોર્સ આપણે એક સારો એવો રોબસ્ટ નંબર્સ જોયા છે એપ્રિલ ટુ ડિસેમ્બરમાં ઇનવર્ડમાં, ઇન સ્પાઇટ ઓફ ધ ગ્લોબલ હેડવિન્ડ્સ, અને જે ગ્રીન ફિલ્ડ પ્રોજેક્ટ્સમાં વધારે આપણે ઇન્ક્રીઝ જોયું છે. અને ઓફકોર્સ અહીંયા આપણે ઘણી બધી વસ્તુમાં એફડીઆઈ ઓપન થતાં બી જોયું છે, બજેટમાં પણ આનું મેન્શન હતું. કઈ રીતના તમે જોઈ રહ્યા છો એફડીઆઈ પર સે? આઈ થિંક બે સોર્સિસ ઓફ ઇન્ફ્લોઝ એફપીઆઈ અને એફડીઆઈ કરતા એફડીઆઈ ડેફિનેટલી વધારે ડ્યુરેબલ સોર્સ ઓફ ઇન્ફ્લો છે, કેમ કે એમનું જે ઇન્ફ્લો છે એ વધારે લોંગ ટર્મ માટે હોય અને ડ્યુરેબલ સેક્ટર્સમાં, અમુક જે સેક્ટર્સમાં જે આપણે ફંડિંગની ગરજ છે અને એ લોકોની ઇન્ટરેસ્ટ છે ત્યાં આપણે જોવા મળે. આઈ થિંક રૂપિયામાં થોડું સ્થિરતા પણ આવી ગયું છે અને લોંગ ટર્મ તમે જોશો જે અમુક સેક્ટર્સ છે અને એ લોકોની બેસિકલી ડિમાન્ડ વર્સસ સપ્લાય, જે સેક્ટર્સમાં આપણે પૈસાની ગરજ છે અને એ લોકોની ઇન્ટરેસ્ટ છે, ધ ગુડ ન્યૂઝ ઇઝ ઈ મેચ થઈ રહ્યું છે. તો આઈ થિંક ડ્યુરેબિલિટી ઓફ એફડીઆઈ ફ્લો આ વર્ષ પણ આપણે જોવા મળે એ આપણી ખાતરી છે. તો એક ઇન્ફ્લો ઓફકોર્સ આપણે વધતો અહીંયા જોઈ શકીએ છીએ. પણ રજા લેવાનો પણ સાથે સમય થઈ ગયો છે, તો ઘણો આભાર તમારા બધાનો જ, મયુરેશ ભાઈ, લક્ષ્મી, જગદીશ ભાઈ, અશ્વિન સર અને ઓફકોર્સ કામાકુરુજી, આ બધાનો ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને સાથે જ મને પણ આવશે રજા. આપણે જોડાયેલા રહીશું CNBC બજાર સાથે. નમસ્કાર.